नाटक चलतो है और वैसे कोई ने ड्रेस पहना के रूपो कर दिए यार तू यहां जोड़े जोड़े ही है डायलॉग ही ना और कोई ड्रेस ही ना होए पर एक बहुत सरस बात तुझे तीन सवारे सामने तो दिया गया बात थी निसार ना वक्त थी ये परंपरा होती थी कि बच्चे थोड़ा ना लुप्त गई गई अनेक जैन शासक तो ऐतिहासिक એક પ્રવૃત્તિ જે ચાલુ કરવામાં આવે છે જેને પણ વાત કરીએ ને એને એમ લાગે કે આ તો ગજબ કામ છે આવું વિહાર સેવા કેન્દ્રનો આવું વિહાર સેવા ગ્રુપ પૂજ્યશ્રીએ જે રીતે સ્થાપ્યું છે કે જે નામ બોલે ને જે ભિવંડીથી લઈને વલસાડ ને વાપી ને વડોદરા ને આણંદ નડિયાદ ને કેટલા બધા નામ બોલે છે ને આટલા બધા યુવાનો આવશે ખરા અમે આ જોયું આપ સૌ બધા આવ્યા છે પરંપરાને આપણે આત્મસાત કરવાની છે વાત તમને જે બીજી કરવા આવ્યો છે એ છે કે અમે પરિષદના પ્રવચનો ચાલતા હતા પૂજ્ય શ્રી જે રીતે આમ બારે મેઘ ઠાંગા થાય અમારા જે તમારે વડોદરા અને સુરત ને ભડોદરા થયા એવા એ રીતે એમના પ્રવચનો ચાલે હું અને માલુભાઈ કરીને છે આમ એનું માલુભાઈ નામ છે પણ ભામાશા જગલુશાની કહેતા હું એ માલુશા કહું છું માલુશા મારી બાજુમાં બેઠા હતા પૂજ્ય શ્રી એક વાત મૂકી કે આ સાધુજીકો ને વસિત સિદ્ધિત પાણાના પાણા ને એના મીઠા મોઢા કરાવવાના છે 300 રૂપિયાની એક નામ લેખે 3000 નામ લેવાના હતા અને સાહેબે 200 ને 500 ને 700 ને 1000 ને 1500 મે માલુશા ને કે આમ મારી જરા કી માલુશા 3000 પહોંચાડવાના છે ₹27,00,000 ત્યાં એક અમે પછી સાહેબ તો બોલે એટલે જાણે એ દિવસે જાણે જે હોય ને એ આખા જીવનનું આપણું હોય ને બધું સર્વસ્વ એમાં જ એવું લાગે એક દિવસ તો મા શાસ્ત્ર પૂજા સાધનની કરતો સાધનની વાસ કરે એમ જ મા શાસ્ત્ર પૂજા એનું કર્તવ્ય જે સમજાયું મે વળી એક કોણી મારી માલુ શાહ આપણે કરવું પડે કીધું એમ કે બોલ સાંભળતા નથી યાર સાહેબ શું બોલે છે ક્યારના મને કી જેવું તેવું નથી કરવાનું ટોપ કરીએ કીધું આપણે ટોપ પકડે ટોપ જ કરીએ કીધું અને એક લગભગ 10-15-20 લાખ રૂપિયા એક આયોજન એક દિવસે સાહેબની તીસરામાં થશે એની પણ એક તારીખો સાહેબ જાહેરાત કરશે પણ એમાં પણ એને 20-25 લાખ રૂપિયા ખર્ચવાની સાહેબની તૈયાર કરી પણ સૌથી વધારે વાત આ વાત અમે કરતા હતા ને સાહેબ કીધું માસ માત્ર પૂજા ભણાવી એ તો જે બરાબર છે એ દરમિયાન કોઈ આ વિહાર કરવા માટેની કોઈ વાતચીત ચાલતી હતી પણ કે સેની મીલ સાહેબ આ ફંક્શન કરે છે ને એમ પણ કે આપણે કઈ કરવાનું એટલે તું તો નહીં સર દેવો જ છો પણ કે સાહેબ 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 શું કરશું શું કરશું જો કે ગઈ વખતે એક ભાઈ હતા એને પાંચ એની મેં સે ટૂંકું કરો આ લાંબુ ખમી એમ કેમ નથી એટલી વાત કીધું તો કે આપણે પાંચ કરો કે સાહેબ સાહેબ બોલે કે આપણે પાંચ આજે આપની સમક્ષ એની જાહેરાત કરતા બહુ આનંદ થાય છે આ માલુશા અમદાવાદના તમે કલ્પેશભાઈનું નામ સાંભળ્યું છે એના જમીનના ભાગીદાર છે અને એટલો બધા દિલેર છે સાહેબે જે જે વાત મૂકી તેને ઉપાડી લીધી એને આ વિયાંગામ માટે 5,55,500 અમે બંને સાહેબ અત્યારે એક ફંક્શનમાં સાથે હતા મેં કીધું સાહેબજીનો ફોન આવ્યો જ માલુ શાહ શું કે ઉગ્રાણી જાહેરાત કરવા જાઓ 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 તમે જોડે ચલો અહીં જોડે છો મારું કામ નહીં આજે નહીં કાલે નહીં 5,55,000 ઓફિસથી લઈ જાજો સાહેબને પહોંચાડી દેજો બાકી આપણું નામ નહીં કામ નહીં મેં કીધું જાહેરાત તો કરું ને જાહેરાત તો સાહેબ સાહેબના નામે જ કરવાની સાહેબ આ કામ કરે જેવા 5,55,000 કોણ આપે કે ક્યાં આપણે રસીદ બતાવવાની જ કોઈ નહીં પણ આપણે જરૂરથી માલુશા બિલકુલ જરૂરી માલુશા
शत्रु के सरदार श्री आदिनाथ प्रभुनाथ चरणों में वंदना गिरनार तिरुपति श्री नेमिनाथ प्रभुनाथ चरणों में परमोपकारी गुरुदेव श्री गच्छाधिपतिराज जय घोष परिषद महाराजा एवं बिहार सेवा ग्रुप संस्थापक प्रभु जगमणि पन्यास प्रवर श्री महामोदी विजय जी महाराज चरणों का कोटि कोटि वंदना। कलयुग ना आकंपरा काल में आज अनेक युवाओं टेक्नोलॉजी ना मायजाल में फसाई चुकिया छे। इंटरनेट पर फेसबुक ट्विटर ने व्हाट्सएप जेवी हजारों एप्लीकेशन ने माया में गुचवाई गया छे। आपणे त्यारे आप सौ आपनो कीमती समय काढ़ीने पण आ बिहार सभा महासम्मेलन में आप भागीदार थया छो તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ અભિનંદન। આજે વાત કરવી છે મારે એ 60 વર્ષ પૂર્વેના કાળની જે નિર્માણ પામી ભૌતિકવાદની ભવ્ય એવી મુંબઈ મહાનગરીમાં। જ્યાં અહીં બેઠેલા દરેક ભાગ્યશાળીને ખાલી વચ્ચે એક રો બનાવવાની વિનંતી કરીશ, એક એન્ટ્રી આવશે તમારે। એવા આપણા કચ્છી ભાંડુઓ શ્રી પૂજનસિંહ લાંબો અને બીરજી કાણો જેઓએ તત્કાલીન શ્રી જીન ધર્મના વિદ્રોહીઓને જીન શાસનની કુમારી શું છે તેનું એક જીવન અને જ્વલંત ઉદાહરણ પૂરું પાડીને આપણી પાસે ઉપકાર કર્યો હતો અને જેનું ગૌરવ આજે 60 વર્ષનો અધિક કાળ પસાર થઈ ગયા પછી પણ અનેક ગુરુ ભગવંતો લઈ રહ્યા છે અને અનેક શિષ્યો જે લઈ રહ્યા છે અને ભવિષ્યમાં પણ લેશે એમાં કોઈ કિંમત નથી। તો ચાલો આજે રજૂ કરીએ છે એ ઘટના જે પામી દીધું છે। પ્રસંગ કઈ આવો છે, આજથી 60 વર્ષ પૂર્વેનો કાળ જ્યાં આજના 21st સેન્ચુરીના મનોરંજનના સાધનો જેવા કે એલઈડી કે એલસીડી ટીવી ન હતા, પર્સનલ કમ્પ્યુટર્સ કે લેપટોપ ત્યાં ન હતા, મોબાઈલ ફોન્સ કે સ્માર્ટફોનની ત્યાં ભરમાર નથી, ત્યાં તો એક ઊંડી છાપ હતી માત્ર અને માત્ર સ્ત્રી નાટકોની, ભવાઈઓની અને રામલીલાઓની, અને આવી જ એક પરંપરાના ભાગરૂપે એ મુંબઈ મહાનગરીનો ખ્યાતનામ એક નાટ્યકાર સુપ્રસિદ્ધ નાટ્યકાર મિસ્ટર રુસ્તમ દારૂવાલા જે આપણા જૈન ધર્મના એક અંગ પર નાટક કરવાનો અડગડો કરવાનો કેસ કરવા જઈ રહ્યો હતો અને એ નાટકમાં આપણા 22મા તીર્થંકર શ્રી નેમનાથ પ્રભુના એક જીવન કવનને આવરી લેતું હતું જેમાં વિરોધ માટે એટલો જ હતો કે ભગવાનનું પાત્ર ભજવા માટે આ પૃથ્વી પર કોઈ પણ પ્રાણી સક્ષમ નથી। આપણો વિરોધ માત્ર આટલો જ હતો પણ એ વિરોધ કેવી કેવી ઊંચાઈ સર કરશે એ તો ભવિષ્ય જાણે। ચાલો આપણે અતિથિના જલખામાં જઈએ અને આ નાટકની એડવર્ટાઇઝમેન્ટ પ્રમોશન પૂર જોશમાં થઈ રહ્યું હતું, કઈ રીતનું હતું એ પ્રમોશન ચાલો આપણે જોઈએ। સમગ્ર મુંબઈ મહાનગરના
समस्त जैन महासंघ ना वडील बंधुओ श्री ट्रस्टीओ श्री अने प्रमुख श्रीओ चिंताकुल वदने विवाद थया छे के आ नाटक ने रोकवा माटे कया कया योग्य पगला लई शकीए अने केम करीने अहिंसा पूर्वक आपणे आ नाटक ने रोकी शकीए અને આજ પ્રસંગની જાણ મેળવવા શરૂ આપણે અતિથના જન્મમાં એક ડોક્યુ કરવાનો પ્રયાસ કરીએ. અને
યોગ કાકા આ ચિત શાસન એ મારી માં છે માં તેની સાથે છેડા કરનાર અને એની ચાહેમાં બેઇજ્જતી કરનારને અમે ચિત શાસનના સાચા ભક્તો કોઈ પણ સાથે સાથ નહીં રહે અરે મારી ચિત શાસન સાથે છેડા કરનાર એ મોટો કોણ અરે યાર આ જૈન શાસન એ કોઈ થોડી કોમનું ખેતર નથી કે જેને મન ફાવે તેમ આ જૈન શાસનના ખેતરમાં ગ્રહણ કરી જાય જૈનો માટે
હા હા છે આપણે
ઉજમસી લાંબો અને લીલજી કાળો એ જ આ કાર્યને ચોક્કસ પાર પાડશે કે મોવાલી જેવા નામના જૈન લોકો તું આ રક્ષાનું કાર્ય કરી શકશે તે લોકો તો સાતે વ્યસનોમાં ચકતું છે સાતે અને તેમને અને ભગવાનના શાસનને શું લેવા દેવા છે શું તમને ખાતરી છે કે આ રક્ષાનું કાર્ય કરી શકશે અરે ભાઈ એ કોણ છે કેવા છે જોયા કરતા અત્યારે શાસન રક્ષાની ભાગલ પડી છે તો તેમના સિવાય બીજો કોઈ આરો વારો નથી શું તમનો દર્દી એવો ડોક્ટર બીજાના દબતા દર્દને સમજી શકે જરૂર સમજી શકે એમ મને પણ વિશ્વાસ છે કે જન્મે જઈ હોવાથી આપો આ કાર્ય સાધો માન પાર પાડશે તો ચાલો એક પ્રયત્ન ઓર કરીએ પ્રાપ્તિ
क्या बात करता है, आज हमारे सिंहासन पे बहुत बड़ी विपत्ति आ पड़ी है और उसे केवल आप ही हल कर सकते हैं। लेकिन प्रभु जी बात क्या है? केवल उत्तम दान वालों मुंबई ना थिएटर में अपना परमात्मा ऊपर नाटक करी रहो छे, जेनो अपना शास्त्रों ए निषेध करेलो छे। ए दान वालों अपना शास्त्रों अपनो धर्म अने अपनी लागणीओ ने दुबावी ने परमात्मा नो हलवट तो अपमान करी रहो छे। कौन वो दान वाला रुस्तम? अरे भाई उस बाबा को तो बात चली है, वो साला बुड्ढा इतना पावर करता है, इतना भाई साले को ठोकते है। हाँ भाई ये रुस्तम दारो वालो एने मैं घणो समझाव्यो, संपूर्ण खर्च आपवानो पण कह्यो, छताय ट्रस्ट नो मस्त सवा तैयार करती અને ચેલેન્જ મારીને કહે છે કે તમારા પાણીઓમાં તાકાત હોય તો આ સોને અટકાવી જુઓ। કે વાત કરતે હો વો સાલા બુઢા અપન કો અપન સજેસ્ટ કરતા હે ભાઈ સાલા કો બુઢા બુઢા અરે ઉસકો ઉડાને કા નહીં હે તો ભાઈ एक हास्कारो
સામિત વર્ષ પૂર્વે થયો હતો આપણા જૈન શાસનના દરેક મોભ્યોના હૃદયમાં. અને એટલો જ હાસકારો 60 વર્ષ પછી આજે અહીંયા બેઠેલા દરેક યુવાનના મનમાં આ ગુરુ ભગવાનનો નિર્ખી રહ્યા છે. અને આજે આવો જ હાસકારો જોઈને આપણા ગુરુ ભગવાન તો પોતાનો ઘરોને વાત કઈ રીતે કરવી એ તમારી સમક્ષ રજૂ નહીં કરી શકે. બસ હવે માત્ર છેલ્લી 5 મિનિટનો સમય લઈશું. હવે એ જ જોવાનું છે કે ઉજમસિંહ ડાંગો અને વેજી કાણાએ આપણને આપેલી બાહેધરી આપણને કઈ રીતે કયા માર્ગે અને કયા રસ્તે લઈ જશે અને જૈન શાસન સમક્ષ કેવી વિશાળ કેવી એક અદ્ભુત રચના અને અદ્ભુત નજારો આ જૈન શાસન સમક્ષ મૂકીને જશે. ચાલો આપણે એ પ્રતિજ્ઞા જરૂરમાં ફરીથી એકવાર આરોપિત થઈ જઈએ. આરોપિત થઈ જઈએ. ચાલો આજની આ 21st સેન્ચુરી 60 વર્ષ પૂરેલી ઘટનાના એક ભાગીદાર બનવા જઈ રહી છે. આ એ જ સ્ટેજ છે જ્યાં 60 વર્ષ પૂર્વે નેમ રાજુનું નાટક તૈયાર થવાની શરૂઆત કરી રહ્યું હતું. અને આજે એ જ સ્ટેજ છે જ્યાં ફરીથી એ નાટક કરવાનો પ્રયાસ કરવા જઈ રહ્યા છે. મિસ્ટર રુસ્તમ દાલવારા સૌ પોતાના તાલીમે કરજાતે મિસ્ટર રુસ્તમ દાલવારા સ્વાગત કરે છે. આવી આજે મિસ્ટર રુસ્તમ દાલવારા બન્યું હશે કે આજે માર ખાતા ખાતા પણ હસવું આવે છે.
કારણ કે આ માર એ વીર શાસકના સપૂતનો હતો આજે માર હતો આજે એક શીખ મળી રહી હતી मिलती राही मंजिल को एक जुनून साथी पर जगाना पड़ता है
पूछा मैंने चिड़िया से कि कैसे बनता है आसियाना, पूछा मैंने चिड़िया से कि कैसे बनता है आसियाना, चिड़िया बोली के उड़ान पड़ती है उड़ान बार बार, भरनी पड़ती है उड़ान बार बार, और तिनका तिनका उठाना पड़ता है, तिनका तिनका उठाना पड़ता है। तो क्या करता है हमारा आसियाना, हमारी हमारा एक ही नियम है, और आज आप एक नियम यहां से करके जाना, हम किसी को छेड़ते नहीं, लेकिन छेड़ने वाले को चालू थयेलू आ व्यास सेवा ग्रुप आजे
सर पूज्य गुरु भगवंत चरणों में कोटि कोटि वंदन अमने तिवंडी ग्रुप ने जे आटे मोटो वर्ल्डोत्सव थयो छे एना बीज बनवानो अमने लाभ मळ्यो के जे भी तिवंडी में रोपण आजे लगभग 1200 युवानो अध्यक्षमां जोड़ाणो छे एना बीज रूपे अमने जे लाभ सौभाग्य मळ्यो छे एने खूब खूब अमे अनुमोदना करीए छीए अत्यार सुधीमां 2009 मां लगभग 4 वर्ष अमारा व्यार ग्रुप ने थया 4 वर्ष में टोटल अमे 56-4 व्यार करेल छे जेमां लगभग 6500 किलोमीटर नो विहार भिवंडी अने आजे बड़ो परिसर में 4 वर्ष में 6500 किलोमीटर ने टोटल 56-4 व्यार अमे करेल छे छेल्ला गया वर्षे 215 व्यार करेल ने जेमां 2175 किलोमीटर नो विहार अपना युवानों करेल अत्यारे लगभग 95-100 युवानों अपना अभियान ग्रुप में जॉइन छे अने दरेक પોતાની યથાશક્તિએ વિહાર ગ્રુપમાં લાભ લઈ રહ્યા છે વધારે સમય નહીં લઉં એક જ નાનકડો પ્રસંગ કહી લગભગ ચૈત્ર માસની હોળી બાદ એક સાધુજી ભગવાન જે વયવૃદ્ધ હતા જે ડોલી પણ વાપરતા હતા અને વ્હીલચેર પણ વાપરતા હતા એમને ફક્ત 5 કિલોમીટર વિહાર કરવાનો હતો પણ એમની શારીરિક શક્તિ ખરાબ હતી તબિયત પણ બરોબર હતી કે 10 ડગલા ચાલે અને એમને બેસી જવું પડે તો એમણે 5 કિલોમીટરનો વ્યાય કરવા માટે લગભગ 5 કલાકનો ટાઈમ લીધો એમાં આપણા જે યુવાનો છે એ તો એમને પણ ખૂબ સ્થિરતા ધીરતા રાખી અને જેમને જ્યાં જ્યાં 10-20 સ્ટોપ થાય પગથિયા થાય એમને પણ એક ખાસ ખુરશી ભેગી રાખી એમ કરતાં કરતાં 5 કલાકે સાહેબ 5 કિલોમીટરનો વ્યાય થયો અને જ્યાં એમને જગ્યા પર પહોંચ્યા ત્યારે એમણે ખૂબ ખૂબ અમારા પર આશ્ચર્ય દર્શાવ્યા આવા તો અનેક વ્યાયોમાં અનેક ગુરુ સાધી ભગવંતો અને ગુરુ ભગવંતો અમારા પર કૃપા દ્રષ્ટિ વર્ષા કરે છે અમે પરમાત્માને પ્રાર્થના કરીએ આગળ પણ અમને આ ગુરુ વ્યાસનો લાભ અમારી વાળાને મળતો રહે અને અમને ખૂબ ખૂબ કૃપા દ્રષ્ટિ કૃદ્રષ્ટિ મળતી રહે એવી અમે અનુભવતા કરીએ છીએ કાબિલ ગુરુ મિલ જાને પર બાત ખુદા સે હો જાતી હૈ દોસ્તો ખુદા સે હો જાતી હૈ એક હૃદયમાં કેટલો સમર્પણ ભાવ અને હવે પછી ગ્રુપ આવે છે સંજયભાઈ હવે પછી મુલુંડ મુંબઈ મુલુંડમાંથી જે ભાગ્યશાળે પધારેલા છે અમરીશભાઈ અને એની ટીમ ખૂબ સુંદર રીતે ત્યાં આગળ ગુરુ ભગવંતોની વ્યાસ અમારે થાણા દરિયાસરમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ શ્રાવકને માંગણી સંભળાવવામાં
ગુરુણ વિહાર સેવા મંડળના યુવાનોને આશીર્વાદ આપીને સાહેબજીએ કહ્યું હતું કે આવું અનુમોદનીય કાર્ય જીવનમાં કરતા રહો એવી મારી અંતરની શુભેચ્છા છે આપને. જ્યારે અમે આ પ્રથમ વિહાર કર્યો હતો ત્યારે અમારા વિહાર ગ્રુપમાં માત્ર 35-40 જેટલા યુવાનો જોડાયા હતા. ત્યારે અમને એમ હતું કે આપણે આ કાર્યમાં કેવી રીતે આગળ વધારશું, પણ પરમાત્મા તથા દેવગુરુના આશીર્વાદથી આજે અમારી સાથે લગભગ 100 યુવાનો આ વિહાર સેવા ગ્રુપમાં જોડાઈ ગયા છે. અત્યાર સુધી પ્રથમ વર્ષમાં એટલે ફક્ત 8 મહિનામાં અમે લગભગ 770 કિલોમીટરનો વિહાર મહારાજ સાહેબ સાધુ સાધ્વીજી ભગવાન સાથે કરેલો છે, લગભગ 365 સાધુ સાધ્વીજી ભગવાનનો વિહાર અને લગભગ 75 વિહાર મુલુડથી ચારે દિશામાં લગભગ 18-20 કિલોમીટરના એરિયામાં આમનો સમાવેશ થાય છે. ઘણી વાર મહારાજ સાહેબના થાણા ઐરોલી કાસરવડલી એ લેવા માટેના પણ ફોન આવે છે. ત્યારે અમારા યુવાનો સવારના 5 વાગે ત્યાં આગળ પહોંચી જાય છે અને તેમની સાથે વિહાર કરીને તેમને મુલુડ પાછા લઈ આવે છે. આમ અમને ઘણી વાર બંને તરફના વિહારનો લાભ મળે છે. એટલે જવાનો અને જે લેવાનો ભણવાનો આ વિહાર સેવા ગ્રુપમાં દરેક દિશામાં વિહાર કરતા ગ્રુપ અંગતોને કોઈ પણ વંશના કોઈ પણ પક્ષના કે કોઈ પણ સંપ્રદાયના હોય તેમના વિહારની વ્યવસ્થા કરવામાં આવે છે. વિહારની આવી વ્યવસ્થાથી દરેક સાધુ સાધ્વીજી ભગવંતો ખૂબ જ પ્રભાવિત થાય છે અને તેમના અંતરના આશીર્વાદ મળે છે. અહીં અમે તમને એક આશીર્વાદનો એક દાખલો તમને હું વંચા જરા સમય ઉપયોગ કરજો. મુલુડ વિહાર સેવા ગ્રુપ સાહેબનો આશીર્વાદ છે. મુલુડ સેવા ગ્રુપ સર્વે મેમ્બરોને અમરીશ ધર્મલા ખૂબ અનુમોદ્ય ગુરુ ભગવંતોની સેવાનો લાભ લઈ રહ્યા છો. અમારી સાથે વિહારમાં હો તો અમે કેટલા નિશ્ચિત અને નિર્ભય હોઈએ છીએ. આજે મેઘરાજાએ અમારા ચાલતા વિહારમાં કસોટી કરી, સાથે રહેલ 4 ભાઈઓએ ખૂબ જ સુંદર વ્યવસ્થા અમારી કરી આપી. પોતાનો અમૂલ્ય સમય ફાળવો, દેવગુરુ ભક્તિ સદૈવ કરી મળેલ આ માનવ ભાવને સફળ બનાવો એ શુભેચ્છા સાથે નાન ગુણાશ્રીજીના. રવિવાર તો પ્રથમ વખત જ મુંબઈમાં આવતા સાધુ સંતો ભગવંતો મુલુડના તથા આજુબાજુના સિનેમાના દર્શન કરવા માટે પણ યુવાનો તૈયાર હોય છે. આ વિહાર સેવા ગ્રુપમાં મુલુડથી તથા વિહારમાં થાણા એવલી ઘાટકો પર ભીવડી અને ડોંગીવલીના યુવાનોનો પણ ખૂબ જ સાથ અને સાથ. આપણી યુવતી પ્રવૃત્તિ આજે અટકાવીએ છીએ એટલા માટે કે પ્રવૃત્તિનો વ્યાપ તો ઘણો વધારે છે. Gracias.